હેલો ગાઈસ, જય માતાજી, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ બ્લોગ. તો આપણે આવીએ છીએ એક નવા વિડીયોમાં. તો આજે બ્લોગની શરૂઆત કરીએ કે આજે સાતમ છે અને હું સવારે દુકાન ગયો હતો. મારા પપ્પાએ હું સવારે દુકાન ગયો હતો ને બપોરે જમવા આવ્યો ત્યારે મારા પપ્પાએ એક વાત કીધી મને ફાઇનલી કે મિત્રો ચકલીનું બચ્ચું સામેન નીચે મેળીએ ઉડીને વહી ગયું છે. સામેને મેં મકાને ઉડવાની નીચે કોશિશ ઉડી કરી છે ગયું, જેને પણ પછી ઉડી કૂતરા શકતું ભૂંડીને નથી કેમ પાછું કે ઉડી હજી ગયું. બચ્ચું છે ને એટલે તો હું અત્યારે સામેની મળીએ દુકાનથી છીએ ઘરે આવ્યો ત્યારે કે મેં ત્યાં જોયું હમણાં બીજા કે ના ચકલીનું બચ્ચું નીચે હજી પક્ષી આવશે એટલે પડેલું છે હમણાં ઉડાડીને અને લઈ મેં જશે ઉપાડીને પણ ઉડી મેડી શકતું પર નથી. આવ્યો. હવે મેડી આગળ પર આવ્યો વિડીયો પછી જોતા મેં રહેજો. એને ઘડીક વારમાં મારો પકડી બ્લોગ રાખ્યું, ગમ્યો તો ઘડીક લાઈક મારવા કોમેન્ટ અને માંડ્યો. શેર કરજો. વારા પ્રતિ વારા સબસ્ક્રાઈબ ચકલી આવે કરવાનું છે, ભૂલતા નહીં. તેને ઉડવાની કોશિશ કરાવે છે, વારા પાછા ઉડીને જાય છે, ઉડીને આવે છે, પણ એક બચ્ચું ઉડી શકતું નથી બહુ. એટલે પણ ચકલીમાં બેઠી છે. થોડી વાર વાલ કરીને ઘડીક ઉભો રહ્યો, પછી ચકલીનું બચ્ચું સામેની મેડીએ ઉડી ગયું. પછી એની માં ને બધે આવી ગયા, અહીંયા બધે ઊભો જોતા હતા. પછી તમને વિડીયોમાં આગળ બતાવું છું ચકલી શું કરે છે.